જન્મ રાષ્ટ્રવાદી અને મૂલ્યનિષ્ઠ એવા લેખક કુટુંબમાં થયો. દાદાજી વિજયગુપ્ત મૌર્ય અને પિતા નગેન્દ્ર વિજય જ્ઞાન વિજ્ઞાનના ધુરંધર લેખકો, એટલે બાળપણથી પુસ્તકોથી હર્યા ભર્યા તેમજ રાષ્ટ્રવાદી અભિગમથી તરબતર વાતાવરણમાં તેમનો ઉછેર થયો. દાદાજીને અને પિતાની પ્રેરણાથી તેમણે રાષ્ટ્રવાદી તેમજ અર્થપૂર્ણ પત્રકારત્વનું ક્ષેત્ર અપનાવીને 14 વર્ષની જ વયથી સફારી મેગેઝીન સાથે જીવન યાત્રા શરૂ કરી. આ લાંબી યાત્રા દરમિયાન સફારી મેગેઝીન સાથે હર્ષદ પુષ્કરણાનો અત્યંત ગાઢ નાતો સ્થાપાયો છે. સફારી ઉપરાંત સંદેશ અને મિડડે જેવા દૈનિકોમાં તથા નેટવર્ક અને સિટી લાઈફ ન્યૂઝ જેવા સામયિકોમાં ઇતિહાસ, ભૂગોળ, ખગોળશાસ્ત્ર, પ્રાણીશાસ્ત્ર, સંરક્ષણ, ઇન્ફોર્મેશન ટેકનોલોજી, મિલિટરી ટેકનોલોજી જેવા અનેક વિષયો પર તેમના સંશોધનપૂર્ણ લેખો પણ પ્રકાશિત થયા છે. લેખન સંપાદન કાર્ય ઉપરાંત તેઓ સાયન્સ સિટી ગાંધીનગરના ઓનરરી સાયન્ટિફિક એડવાઇઝર રહી ચૂક્યા છે. જગતના સૌથી ઊંચા યુદ્ધ ક્ષેત્ર સિયાચેનમાં સમુદ્રની સપાટીથી 19,000 ફીટના લેવલે -50 ડિગ્રી સેલ્સિયસના વિષમ વાતાવરણમાં ભારતીય લશ્કર શી કામગીરી બજાવે છે એ વિષય ઉપર આમ જનતાને માહિતગાર કરવાના ઉમદા હેતુથી હર્ષદ પુષ્કરણાએ સિયાચેન ક્ષેત્રની 2 વખત રૂબરૂ મુલાકાત લઈ તેના આધારે આ છે સિયાચેન પુસ્તક લખ્યું છે. કુલ 232 પાનાનું પુસ્તક સંપૂર્ણ રંગીન છે અને તેમાં સિયાચેન ક્ષેત્રની દુર્લભ માહિતી છે. તેમાં ક્યાંય જોવા ન મળે તેવી તસવીરો પણ છે. ગુજરાતી ભાષામાં સિયાચેન વિશેનું તે સૌ પ્રથમ પુસ્તક છે. સિયાચેનની તેમની સાહસ યાત્રા અને તે અંગેનું પુસ્તક ફક્ત ગુજરાતી જ નહીં ભારતીય પત્રકારત્વમાં સિનાચિહ્નરૂપ ઘટના છે. જાણીને ગર્વની લાગણી થાય કે હર્ષદ પુષ્કરણા લિખિત આ છે સિયાચેન પુસ્તકના એક મહાનુભાવ વાચક આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ છે. આ જ પુસ્તકની અંગ્રેજી આવૃત્તિ ધીસ ઇઝ સિયાચેનના VIP વાચક રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ પણ ખરા. ભારતીય લશ્કરની કામગીરી પ્રત્યે હર્ષદ પુષ્કરણાના ઊંડા આદરને તેમજ બુલંદ રાષ્ટ્રવાદી અભિગમનું જ પરિણામ છે કે તેમણે લશ્કરના 21 પરમવીર ચક્ર વિજેતાઓ વિશેનું દળદાર પુસ્તક પરમવીર ચક્ર ગુજરાતી વાચકોના હાથમાં મૂક્યું. આજની ઘણી ખરી નવી પેઢી આપણા દેશના પરમવીરોથી અપમાન રહી જવા પામી છે ત્યારે પરમવીર ચક્ર પુસ્તક તે શૂન્યાવકાશ ભરવાનો હર્ષદ પુષ્કરણાનો નમ્ર પ્રયાસ છે. દેશના લોકોમાં ભારતીય લશ્કરના કાર્યો વિશે તેમજ સૈનિકોની શૌર્યગાથા વિશે જાગૃતિ લાવવા માટે હર્ષદ પુષ્કરણાએ જાન્યુઆરી 2017 થી સિયાચેન અવેરનેસ ડ્રાઈવ નામનું બિન વ્યાપારી અભિયાન ઉપાડ્યું છે, જેના અંતર્ગત તેઓ ગુજરાત અને મુંબઈમાં સંખ્યાબંધ કાર્યક્રમો વિના મૂલ્યે કરી ચૂક્યા છે. આજે આવા બધું એક રાષ્ટ્રલક્ષી કાર્યક્રમ માટે તેઓ અહીંયા આવ્યા છે. તો ચાલો આપણે સૌ તેમની પાસે ભારતીય લશ્કરના સપૂતોની સાહસ કથા સાંભળી સમજી અને તેમના સિયાચેન અવેરનેસ ડ્રાઈવ મિશનમાં સહભાગી બની. જય હિંદ.